कैलाश ब्रह्मांड योगी महादेव नो वर्ण उकलियु रहस्य भाग बे लेखक छे परख भट्ट। कैलाश मा पिरामिड होवाना मत मतांतरो दायकाओथी जोवा मळे छे। मुंबई ना जाणीता संस्कृत विशेषज्ञ मोहन भट्ट साथेनी वातचीत मा तेमणे जणाव्यु के रामायण मा पण कैलाश ने पिरामिड तरीके वर्णवामा आव्यो छे। आपणा वेदों मा पण ए वातनो उल्लेख छे। मुल्दाशेवे पोताना संशोधनों में वर्णव्यू हतुं के आ पिरामिडनी रचना पौराणिक काळना अत्यंत एडवांस टेक्नोलॉजी धरावता लोकोए करी होवी जोईए एमां कोई शंकाने स्थान नथी। परंतु चीननी सरकारे मुल्दाशेवनी आ थियरीने वखोड़ी काढ़ी हती। असली बात हवे शुरू थाय छे। कैलाश पर संशोधन करीने आव्या बाद फक्त एक वर्षनी अंदर मुल्दाशेवे एक एवी खोज करी जेणे आधुनिक चिकित्सानी पद्धतिने नवी दिशा प्रदान करी। पोतानी हॉस्पिटलमां तेमणे एक अंध महिलानुं आँखोनुं ऑपरेशन कर्युं जेमां कॉर्निया एटले के आँखनो पारदर्शक पड़दो अने रेटिना एटले नेत्रपटलनो सहारो लेवामां आव्यो। उपरांत मेडिकल टर्ममां जेने एल्लो प्लांट कहे छे एवा आँख माटे जरूरी एवा भागने रासायणिक प्रयोगो थकी माणसना सड़ी गयेला मांसमांथी बनाव्यो। आ घटना सामान्य मेडिकल जगत माटे चौंकावनारी हती। विश्वनी महासत्ताओए भारतना घणा रहस्योने दाबी देवानी अने पोताना देश माटे तेमने उपयोगमां लेवानी भूतकाळमां घणी कोशिश करी छे। रशियन संशोधकना आ प्रयोगने पण यूके गवर्नमेंट तरफथी नकारी देवामां आव्यो। तेने कोई मान्यता प्राप्त न थई। ईस्वीसन 1948 सालमां जन्मेला मुल्दाशेव रशियाना युफामां हजू आजे पण एल्लो प्लांट रशियन आई एंड प्लास्टिक सर्जरी नामे एक मेडिकल सेंटर चलावे छे। केटलाक लोकोनुं कहेवुं छे के मुल्दाशेवने आ प्रेरणा कैलासना पर्वतोमांथी मळी हती। भारतनी प्रमुख नदीओमां जेने स्थान आपी शकाय एवी सिंधु ब्रह्मपुत्रा सरलेज अने करनाली हिंदू संस्कृतिनी सौथी महान नदी गंगानी शाखाओ छे। जेनी वच्चे घेरायेला कैलाश साथे जोड़ायेली बीजी घणी वातो अचरज पैदा करे तेवी छे। तेनी तळेटीमां बे तळावो आवेला छे। एकनो आकार सूर्य समान गोळ छे जेमां अत्यंत स्वच्छ अने ताजू नीर वहे छे। तेने पवित्र तळाव मानवामां आवे छे। बीजानो आकार चंद्र जेवो छे जेमां अत्यंत खारा पाणीनुं साम्राज्य छे। स्थानिको तेने राक्षस तलना नामथी ओळखे छे। आ बन्ने पर्वतों ने सोलार अने लुनार एनर्जीना रूपक तरीके जोवामां आवे छे जे हकारात्मक अने नकारात्मक ऊर्जा साथे संकळायेली बाबत छे। आ पवित्र तळाव एटले मानसरोवर। मानस एटले सृष्टि रचयिता ब्रह्मानुं मगज। एमां डुबकी लगावीने तेना जळमां स्नान करनार व्यक्तिना जन्मो जन्मना पाप धोवाई जाय छे। अजय भट्टे आ अंगे स्व अनुभव जणावता कह्युं हतुं કે માનસરોવરના જળમાં સ્નાન કરતી વેળા મને જે અનુભવ થયો એ અલૌકિક અને અવર્ણનીય હતો। સાવ અનાયાસે મારી આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી। એવું લાગ્યું જાણે સમષ્ટિ મારી પાછળ રહી ગઈ છે। શિવની એ પ્રચંડ ઉર્જાનો સ્રોત અસ્ખલિત ધારા રૂપે મારી આંખો વાટે બહાર નીકળવા લાગ્યો। કેટલા સમય સુધી હું રડ્યો હોય છે મને ખ્યાલ નથી, પરંતુ શિવની સાક્ષાત કૃપા વરસતી હોય તેવું પ્રતીત થતું હતું। એવું માનવામાં આવે છે કે અનેક દેવી દેવતાઓ અને મહાઋષિઓ નિત્યપણે માનસરોવરમાં સ્નાન કરવા માટે આવે છે। 51 શક્તિપીઠોમાંના એક એવા માનસરોવર પાસે તર્પણ વિધિ કર્યા બાદ પરિવારના તમામ મૃતકોના આત્માઓને મોક્ષ પ્રાપ્ત થઈ જાય છે એવી હિન્દુ ધર્મમાં માન્યતા છે। શિવ ભક્ત અજય ભટ્ટે ભસ્મ પર્વત વિશે પણ ખાસ ઉલ્લેખ કર્યો હતો। દેવી પાર્વતીએ જ્યાં ભસ્માસુર નામના રાક્ષસને રાખમાં ભેળવ્યો એ સ્થાન એટલે ભસ્મ પર્વત। ત્યાંની ભસ્મમાં એટલી પ્રચંડ હકારાત્મક ઉર્જા છે કે યાત્રિકો તેને ખાસ પોતાની સાથે લઈ જાય છે। એવું કહેવાય છે કે પૂજા સ્થાનમાં એ ભસ્મ રાખવાથી તમામ ભૂત પ્રેત પિશાચ સહિતની નકારાત્મક ઉર્જા ઘરથી દૂર રહે છે। તો ફરી મૂળ વાત પર પરત ફરીએ। માનસરોવરની તો આપણે ચર્ચા કરી, પરંતુ રાક્ષસતાલનું શું? ત્યાં સ્નાન કરવાની સદંતર મનાઈ ફરમાવી દેવામાં આવી છે।
એવું કહેવાય છે કે રાક્ષસતાલમાં સ્નાન કરનાર વ્યક્તિનું માનસિક સંતુલન ખોરવાઈ જાય છે અથવા તેમનામાં રાક્ષસી એટલે કે તામસી પ્રકૃતિનો ઉદ્ભવ થાય છે. તેનું મૂળ કારણ એ કે લંકા નરેશ રાવણે આ તળાવમાં સ્નાન કર્યું હતું. તેની મહેચ્છા હતી કે ભગવાન શિવ પોતાની નગરીમાં બિરાજે, માટે તેણે કૈલાસને ઉચકીને લંકા લઈ જવાનો નિષ્ફળ પ્રયાસ પણ કર્યો હતો. આની પાછળનો વૈજ્ઞાનિક તર્ક આપવાની પણ એક કોશિશ કરવામાં આવી હતી. રાવણ શા માટે કૈલાસ પર્વતને લંકા લઈ જવા માંગતો હતો? આપણે સૌ જાણીએ છીએ કે કૈલાસની રેડિયો એક્ટિવિટી વિશે તો વિજ્ઞાન પણ માહિતગાર છે. હવે કૈલાસ પર્વતને એક ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ધારી લઈએ તો રાવણ આ ન્યુક્લિયર પ્લાન્ટને પોતાની નગરીમાં લઈ જવાની ઈચ્છા ધરાવતો હોય તો? પરંતુ ઘટના એવી બની હોવી જોઈએ, કૈલાસનો સ્પર્શ કર્યા બાદ તે રેડિયો એક્ટિવ વિકિરણોનો ભોગ બન્યો હોવો જોઈએ અને ત્યારબાદ ચંદ્રાકાર તળાવમાં તેનું સ્નાન, જેના કારણે એ તળાવમાં પણ રેડિયો એક્ટિવ કિરણો વ્યાપી ગયા. આ કારણસર તેને રાક્ષસતાલ કહેવામાં આવે છે. શક્ય છે એ જ રેડિયો એક્ટિવ વિકિરણોને લીધે આજે પણ કોઈ મનુષ્ય એમાં સ્નાન ન કરી શકતો હોય. તિબેટિયન બૌદ્ધ ધર્મના અનુયાયીઓ કૈલાસને પોતાના ધ્યાની તાંત્રિક દેવદેમ ચોંગનું રહેઠાણ માને છે. હિન્દુઓ તેને ભગવાન શિવનું મૂળ નિવાસ સ્થાન માને છે, જ્યારે જૈન ધર્મના લોકો કૈલાસને પોતાના ભગવાન મહાવીરને જે સ્થળે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું હતું તે પવિત્ર સ્થાન માને છે. આ રીતે સમગ્ર વિશ્વમાંથી હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મના શ્રદ્ધાળુઓ માટે કૈલાસ સૌથી પવિત્ર પર્વત છે, જ્યાં દર્શન કરવા માત્રથી તેમને મોક્ષ મળી જાય છે. આ ધર્મો માટે કૈલાસ એ એકમાત્ર એવું સ્થળ છે જેને જીવનમાં એકવાર પ્રત્યક્ષ નિહાળવાનું તેમના માટે અનિવાર્ય છે એવું માનવામાં આવે છે. કૈલાસની ટોચ સુધી ચડવાની હવે મનાઈ ફરમાવી દેવામાં આવી છે, કારણ કે આવા સાહસને લીધે ઘણા પર્વતારોહકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા હોવાના દાખલા નોંધાયા છે. છેલ્લે કોઈ વ્યક્તિએ કૈલાસ સર કર્યો હોય તો એ છે મેલારેપા. 11મી સદીમાં આ તિબેટિયન બૌદ્ધ યોગીએ કૈલાસ પર છેક સુધી ચઢાણ કર્યાનું ઇતિહાસના ચોપડે નોંધવામાં આવ્યું છે. તિબેટમાં હજુ બુદ્ધિઝમ પ્રવેશ્યું નહોતું તે સમયની આ વાત છે. 7મી સદીમાં ત્યાં બોન, અથવા જેને બોનપો તરીકે પણ ઓળખવામાં આવે છે, એવા ધર્મના લોકો થઈ ગયા. તેઓ મક્કમપણે એવું માનતા રહ્યા કે કૈલાસ જ તમામ પ્રકારની ઉર્જાનો સ્ત્રોત છે. કૈલાસમાં જે શક્તિ છે એ વિશ્વના સંચાલન સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલી છે. કૈલાસ અને સ્વસ્તિક આકારના પર્વતને તેઓ અત્યંત પૂજનીય ગણતા હતા. આજે પણ અગર દક્ષિણ બાજુથી જોવામાં આવે તો સ્વસ્તિકના દર્શન થવા સંભવ છે. તેમને પોતાના પૂર્વજ ગણાવતા લોકો એવું સ્વીકારતા આવ્યા છે કે બૌદ્ધ ધર્મના સ્થાપક તનપાશે નરબ ઓલ્મો લુગરિંગ નામના એક રહસ્યમય સ્થળ પર જન્મ્યા હતા, જેનું સાચું લોકેશન આજ સુધી દરેક માટે રહસ્ય છે. એવું કહેવામાં આવે છે કે એ જગ્યા કૈલાસમાં જ આવેલી છે, પરંતુ ત્યાં સુધી પહોંચવું એ કોઈ પણ વ્યક્તિ માટે સંભવ નથી. કૈલાસ વિશેની તમામ લોકગાથાઓ, લોકમાન્યતાઓ સદીઓ સુધી વિશ્વમાં ભ્રમણ કરતી રહી અને ફિલોસોફરો, સાહસિકો, થિયોલોજિસ્ટ તથા દેશના નેતાઓ માટે રસનો વિષય પુરવાર થઈ. આ સ્થળને સંભાલાથી માંડીને શાંગરીલા વગેરે જેવા અનેક નામોથી નવાજવામાં આવ્યું. અનેક પુરાતત્વશાસ્ત્રી, વૈજ્ઞાનિકો અને સંશોધકોએ તેના મૂળ સુધી જવાના પ્રયત્નો કર્યા, પરંતુ કોઈને સફળતા પ્રાપ્ત ન થઈ. અમુક રહસ્યો તો એટલા ઊંડા પુરવાર થયા કે ત્યાં સુધી પહોંચવાની કોશિશ કરનારને મોતને ઘાટ ઉતરવાનો વખત આવ્યો, અથવા અમુકના માનસિક સંતુલન પર ગંભીર અસર જોવા મળી. ત્યારબાદ મોટા ભાગના લોકોએ આ પ્રકારના અખતરા કરવાના બંધ કરી દીધા છે. તેમણે એવું સ્વીકારી લીધું છે કે ધર્મ અને આસ્થા સાથે છેડછાડ કરવી યોગ્ય નથી. વિજ્ઞાન અને ઈશ્વરીય શક્તિ વચ્ચે એક પાતળી ભેદરેખા દોરાયેલી છે, એનું ઉલ્લંઘન કરવાનો પ્રયાસ ન કરવામાં આવે એ જ બહેતર છે. શ્રદ્ધાળુઓ માને છે કે કૈલાસમાં અમુક પ્રકારના સુપર નેચરલ જીવો પણ રહે છે, જેને સામાન્ય આંખો દ્વારા ઓળખી શકવા બિલકુલ સંભવ નથી.
આપણા ધર્મગ્રંથોમાં કૈલાસનું વર્ણન અને રશિયન સંશોધક અર્નેસ્ટ મુલ્દાશેવના પુસ્તક ઇન સર્ચ ઓફ ધ સિટી ઓફ ધ ગોડ્સમાં એટલે કે ભગવાનના શહેરની શોધખોળમાં જણાવેલા અમુક સંશોધનો પર દ્રષ્ટિપાત કરીએ તો સમજાય કે ઘણું બધું એવું છે જે હજુ માનવ સમજની પેલે પાર છે, પરંતુ અવગણી શકાય તેમ નથી. ઘણા તથ્યો ચૂકી ન શકાય, પરંતુ સાથોસાથ તેને સમજવા માટે ઉચ્ચ પ્રકારની બુદ્ધિ ક્ષમતાની આવશ્યકતા છે, જેમાં ધર્મ અને વિજ્ઞાન બંનેનો સમન્વય થયો હોય. પરંતુ સવાલ એ છે કે શું આપણે એ દ્રષ્ટિકોણથી વિચારી શકવા માટે સક્ષમ બન્યા છીએ? સંભાલાનો આઈડિયા કે કૈલાસને પિરામિડ ગણવાનો વિચાર પણ કંઈ આજકાલનો તો નથી જ. 20મી સદીના પર્યટકો દ્વારા પણ એ નોંધવામાં આવ્યું કે કુદરત દ્વારા એનું નિર્માણ થયું હોય એવી શક્યતા ખૂબ ઓછી છે. માનવ દ્વારા એની બનાવટ સમયે નક્કી કોઈ પ્રકારનો હસ્તક્ષેપ થયો જ હોવો જોઈએ. રશિયનોએ દાવો કર્યો હતો કે કૈલાસ પર્વત માનવ દ્વારા બનાવવામાં આવેલો અત્યાર સુધીનો સૌથી વિશાળ પિરામિડ છે, પરંતુ ચાઇનીઝ ગવર્મેન્ટ દ્વારા એ દાવાના 3 વર્ષ બાદ એને નકારી કાઢવામાં આવ્યો. તથ્ય જે પણ હોય, પરંતુ હજારો વર્ષો પછી પણ કૈલાસ પર્વતનું સ્થાન વિશ્વની સૌથી પવિત્ર જગ્યાઓમાં ગણાય છે. લોકો પોતપોતાની શ્રદ્ધા અને આસ્થા સાથે અહીં દર વર્ષે લાખોની સંખ્યામાં માથું નમાવવા માટે આવી પહોંચે છે. અનેક કઠિનાઈઓ અને મુશ્કેલીઓનો સામનો કરતા હોવા છતાં ભગવાન શિવના દ્વાર સુધી પહોંચવાની તેમની ઝંખનામાં ક્યારેય ઘટાડો નથી થતો. મૃત્યુ, શુદ્ધતા અને પુનર્જન્મના કોન્સેપ્ટ સાથે જોડાયેલો કૈલાસ પર્વત રહસ્યમય છે, ગૂઢ છે. સહેલાઈથી પોતાનું રહસ્ય કોઈને પામવા દે એવું નથી, પરંતુ અમુક રહસ્યોને છૂપા રહેવા દેવામાં જ ભલું હોય છે. આદિ અનંત મહાદેવ તો દેવાધિદેવ છે, એમને પામવાની નહીં પરંતુ એમના વિરાટ સ્વરૂપમાં વિલીન થવાની અનુભૂતિ જરૂરી છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત્.